તો એ ખાલી એટલે કે તમે પોતે જ કરતા હોય કેટલી અમને કે ભાઈ આટલા 10 મશીન બન્યા હતા 10 ની ક્વોલિટી જોવાઈ ગઈ કે નહીં, તો એ સુપરવાઇઝ કર્યું કે ભાઈ બરાબર. એમાં ક્યાંક તમે જઈને ખાલી એટલું જોયા કે ભાઈ 10 માંથી એક તો તે બાકી રહી ગયું, કેમ નથી કર્યું, તો એનો ઓલા ક્વોલિટી વાળા ડુઅરનું કામને ચેક કર્યું છે, રાઈટ. અને પછી એનાથી આગલું સ્ટેપ શું આવશે કે ક્વોલિટીમાં કંઈ ઇમ્પ્રુવમેન્ટ કરવા છે કે આ મહિને કેટલા મશીન બનશે તો કેટલી ક્વોલિટી ચેક કરવી પડશે અને એના માટે કેવું કેવું શું શું કામ કરવું પડશે, કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ જોશે, કે આ માણસ જોશે કે ભાઈ કંઈક નવું લેટેસ્ટ ટેકનોલોજીનું મશીન લઈ આવી ક્વોલિટી ચેકિંગ માટે સ્પેશિયલ, તો એ બધું શું છે એ પ્લાનિંગ કરે કેમાં ક્વોલિટી ડિવિઝનમાં પ્લાનિંગ કરે બરાબર. તો ઈ ઇઝ અ મેનેજર, એ ગમે એ હોઈ શકે, તમે પોતે બી હોઈ શકો અથવા તમારો માણસ બી હોઈ શકે, રાઈટ. અને એ બધા મશીન લેવાના થાય તો એના રિસોર્સિસ પૂરું પડે, એ તો તમને સારી રીતે સમજાઈ ગયું બરાબર. એમાં તમારે કાંઈ કહેવા જેવું નથી, રાઈટ. ખ્યાલ આવે છે. એટલે ક્વોલિટી ડિવિઝનમાં તમારે થઈ ગયા હવે 4 નામ આવી ગયા. મને નામ કહેતા જજો, નામ લખી જ નાખજો.